नखत्राणा तालुकाना मोटा अंग्या गामे तड़ाव उंडा करवानुं खात मुहूर्त करायुं। स्टोरी बाय पंकज कबीरा, मा न्यूज लाइव, नखत्राणा, गुजरात। अंग्या ग्राम पंचायत योजना सरपंच आज ग्रामसभा योजना खास कर तालुका विकास अधिकारी ग्रामसभा बहुत संख्या में ग्राम ग्राम विकास जरूरी है कि पंचायत सरकार साथ रही एवं संस्थाओं अथवा एवं फाउंडेशनों श्री सरकार जोड़ेली संस्थाओं અને લોકભાણો એટલે ગામ લોકો પોતે આ ત્રણેયના સમન્વયથી હંમેશા ગ્રામ પર ગ્રામ પંચાયત આયોજન કરે છે। આ આયોજન આજની ગ્રામસભામાં ખાસ કરીને આયોજન જે આયુષ્માન કાર્ડના બાકી રહેલા લાભાર્થીઓને આજે કામ પૂરું કરી આપવાનું અથવા જે કાર્ડ આપવાના સાથે સાથે 100% વેરા વસૂલાત થાય ઉત્કર્ષ યોજનાના જે પણ કાંઈ લાભાર્થી બાકી છે એ અમારા ગામમાં 100% વિધવા બહેનો વિકલાંગોને સમાજ સુરક્ષા થઈ ગયેલ છે સાથે સાથે વેરા વસૂલાતની સાથે સફાઈ અને અન્ય મુદ્દાઓ જે ગ્રામ ગ્રામ વિકાસના મુદ્દાઓ છે એની ચર્ચા અને આયોજન કરવાનું। ગ્રામ પંચાયત મોટા અંગે ખાસ કરીને પર્યાવરણ અને રોજગારી પર મોટા છેલ્લા 3-4 વર્ષથી કામ કરે છે અને આ દિશાને આગળ લઈ જઈ અને સ્થાનિક રોજગારી ઊભી થાય પર્યાવરણ જળવાય જેના માટે વૃક્ષારોપણનું આયોજન કામગીરી હોય એ પછી ઘાસચારાને ડેવલપ કરવાની કામગીરી આમ આ બધી દિશાઓમાં સમયાંતરે ગામ લોકો સાથે ચર્ચા વિમર્શ કરી અલગ અલગ સંસ્થાઓ અલગ અલગ સરકારના વિભાગો કે ગ્રાન્ટો અથવા ક્યાંય પણ ઓપ્શન નથી તો લોકઠાળો પણ ઊભો કરી અને આ દિશાને આ કામને યોગ્ય દિશા આપવાની કામગીરી થઈ રહી છે। આજના દિવસે ભારત વિકાસ અધિકારી અમારી સાથે જોડાયેલા આઈસીએસ ફાઉન્ડેશનની ટીમે ખૂબ સહયોગ કરવાની ખાતરી આપી છે। અમે સરકાર અને ફાઉન્ડેશનના પણ આભારી છીએ। આ તબક્કે આજે ઉત્પાદકો દૂધ ઉત્પાદકો જે મંડી સરહદ ડેરીની જે મંડી છે એના ઉત્પાદકોને બોનસ વિતરણ કરવામાં આવ્યું અને ભરતભાઈ દ્વારા પશુઓમાં થતા રોગ વિશે માહિતી આપવામાં આવી। આ સૌના અમે ગ્રામજનો અને આ સૌ સાથ આપનારા આભારી છીએ। જય હિન્દ ભારત માતા કી જય। ઓકે, આપનું નામ? મારું નામ અશ્વિનભાઈ જોશી છે અને હું આઈસીએસી ફાઉન્ડેશનમાં એઝ એ પ્રોજેક્ટ મેનેજર કચ્છ વિસ્તાર સંભાળું છું। આજનો શું કાર્યક્રમ હતો સાહેબ? આજનો કાર્યક્રમ છે કે આઈસીએસી ફાઉન્ડેશન દ્વારા કચ્છ વિસ્તારમાં પાણીના સંગ્રહ માટે જળસિંચન થાય એના માટે આજે અંગ્યા ગામમાં એ તળાવનું તળાવ ઊંડા કરાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવે છે। આઈસીએસી ફાઉન્ડેશન કચ્છ વિસ્તારમાં હાલમાં પાણી ઉપર પર્યાવરણ ઉપર અને લોકોની આજીવિકા વધે એના માટે કામ કરી રહ્યું છે। પાણી સંગ્રહ માટે જળસિંચનની કામગીરીમાં આઈસીએસી ફાઉન્ડેશન કચ્છ વિસ્તારમાં આ વર્ષે આઈસીએસી ફાઉન્ડેશન આપણા કચ્છ વિસ્તારમાં 10 તળાવ ઊંડા કરવાનું આ વર્ષમાં કામગીરીનું આયોજન કરેલ છે અને એના ભાગરૂપે આજે નાના અંગિયા મોટા અંગિયામાં 2 તળાવ ઊંડા કરવાનું ખાતમુહૂર્ત કરેલ છે। તેમજ લોકોની આજીવિકા વધે એટલા માટે બહેનોના એસએચજી સાથે આજીવિકા વધે એટલા માટે કામ કરવાનું છે। જે પશુપાલકો છે કે ગાય અને ભેંસ રાખે છે એને દૂધ ઉત્પાદનમાંથી સારી આવક થાય અને જે પશુપાલકો બકરી રાખે છે એને બકરીના દૂધમાંથી ઉત્પાદન સારું મળે એના માટે આઈસીએસી ફાઉન્ડેશન 2022માં કામ કરશે। છેલ્લા 2017થી એટલે કે છેલ્લા 4 વર્ષથી આઈસીએસી ફાઉન્ડેશન કચ્છ વિસ્તારમાં આજીવિકા ઉપર કામ કરવામાં કાર્યરત છે।